બતાવી દઈએ કે આ પીએ બ્રાન્ડ શું છે। આ પીએ બ્રાન્ડ ને કોમ્પિટિશનમાં હરાવવાની વાતો કરે છે ને। કે જેમ જંગલનો રાજા સિંહ છે ને, એમ ગુજરાતમાં સાઉન્ડ લાઈન નો બાદશાહ પવન શર્મા છે। તો બોલાવી લો ને તમારા ડબ્બા, બતાવી દઈએ કે આ પીએ બ્રાન્ડ શું છે। આ પીએ બ્રાન્ડ ને કોમ્પિટિશનમાં હરાવવાની વાતો કરે છે ને।